કેમ છો? બધા મજામાં છો? જીવનમાં જ્યારે માણસ ખરી મહેનત, લગનથી અને સચ્ચાઈથી જ્યારે કામ કરે છે ત્યારે એને જરૂર ફળ મળે છે. સત્યમેવ જયતે એવી વાત છે. અને જો તમારી ખરેખર તમારી લગન અને મહેનત સાચી હશે, 100% તમે પૂરી ઈમાનદારીથી કામ કરતા હશો, તો ચોક્કસ ભગવાન તમને રસ્તો આપશે અને તમે આગળ વધશો. એટલે કોઈ પણ કામ તમે શરૂઆત કરી હોય અથવા ઘણા વર્ષો થઈ ગયા હોય તો નિરાશ ન થશો. મહેનત પૂરી લગનથી કરજો, રિઝલ્ટ જરૂર મળશે. કારણ કે રિઝલ્ટ એને